જય માતાજી મિત્રો, રવિ ભાગ હોડી છોડવા ગયા છે અને આજનો બ્લોગ છે હોર્સ રાઇડિંગ અને હોર્સને અમે રાઇડિંગ કરાવવાના છીએ અને તમે આજના બ્લોગમાં જોજો અને રવિ ભાઈ લગામ પહેરાવે છે, તમે જોઈ શકો છો. જય માતાજી મિત્રો, સીધુપા ચડ્યા છે. તમે જોઈ રહ્યા છે બધા ઘોડીને કેવી ચાલમાં અડાડે છે. જોઈ રહ્યા છે કેવી ચાલમાં હેડે છે ઘોડી. અને હવે ઉભી રહી છે. હવે બીજો રાઉન્ડ મારશે. પહેલા એ તો ભાઈ હું એકલો શીખવાડી છે ભાઈ. ચાલ એક રાઉન્ડ મારી આવો. તમે જોઈ રહ્યા છો ઘોડી ચાલવા હેડર ચાલુ કર્યું છે. જય માતાજી મિત્રો, હવે સીધુબાની વારી પટી ગઈ છે. હવે ગીનુભા ચડશે. હવે ગીનુભાને ઘોડી થોડી ખુશી ફાવે છે. પડવાની છે બોલાવો અને તમે આગળ શીખવાડશો. ડાન્સ બી કરે તમને વિડીયો બતાવ્યો તો પણ કમ્પ્લીટ નહીં છે. બતાવો અમારો એક આ મેમ્બર છે.
ઉભો રાખો ઘોડી વિશ્વાસ હોય તો એક પણ તો કણ ઉભો રાખો એનું બાજુ તારો તો કણ પછી ઘોડી છોડો ને ત્યાં પકડી લેજો એવી રીતના ધીમે ધીમે શીખવાડો અને ઘોડીને મિત્રો હું જે કહું એવું તમે કહેજો જો પેલા ટાઈટ પકડી છેડા ઓકે ટાઈટ ફટાફટ અને બાજુ હોય તો આ શીખો અને તમારી ઘોડી ઢીલું મેળતું હોય તો ઊભી જાતે તો હા એમ પર વર્તી કરા હેડો હા બસ કરીને શીખવાડવાનું